ઉપરથી એકદમ ડાર્ક બ્રાઉન કલર, અંદરથી એકદમ જાળીદાર અને ટુકડા કરતાં જ એક દેખાતું છૂટું લેયર. સહેજ હાથથી પ્રેસ કરતાં તુરંત સાવ ભૂક્કો થઈ જાય અને મોંમાં મૂકતા તો ઓગળી જાય એવી ફરસી અને પોચી. એકલી ખાઓ કે પછી ચા સાથે હંમેશા તેનો સ્વાદ મોંમાં રહી જાય. પોરબંદરની પ્રખ્યાત મસાલા ખાજલી જેને ચાખી હશે તેને તેનો સ્વાદ ખબર જ હશે, પરંતુ જેને નહીં ચાખી હોય તેને એમ થતું હશે કે પોરબંદરની આ પ્રખ્યાત ખાજલીમાં એવું તો શું છે. તો તેની ખાસિયત છે તેને બનાવવામાં આવતી ખાસ અનોખી રીત. તો આ દિવાળીમાં પરફેક્ટ માપ અને નાની નાની ટિપ્સથી અનોખી રીતથી પોરબંદરની પ્રખ્યાત ખાજલી બનાવી અને તેનો સ્વાદ આપણા ઘરમાં લાવીએ. ખૂબ જ અલગ પ્રોસેસથી બનતી આ ખાજલી બનાવવા માટે ઘરમાં કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. અહીં મેં પહેલી સામગ્રી મેઝરમેન્ટ કપ પ્રમાણે 1 કપ મેંદો લીધો છે, જે વજનમાં 100 ગ્રામ છે, જે માપની લીધેલી વાટકીમાં પરફેક્ટ સમાઈ જાય છે. હવે 1 કપ લોટ સામે અડધો કપ વનસ્પતિ ઘી મેલ્ટેડ કરીને એટલે કે ઓગાળીને લેવાનું અને એટલું જ એટલે કે અડધો કપ તેલ લઈએ અને તેની સાથે એટલું જ એટલે કે અડધો કપ પાણી લઈશું. આ છે ખાજલી બનાવવાના પહેલા મિશ્રણની સામગ્રી. તો પહેલું મિશ્રણ બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર જાડી કઢાઈમાં તેના માપ પ્રમાણેની સામગ્રી એટલે કે અડધો કપ ઘી, અડધો કપ તેલ અને 1 કપ મેંદો ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી બધું મિક્સ કરી સતત ચલાવતા જઈ અને શેકવાનું છે. અહીં આ લોટ છે ને તે કેવો શેકવાનો એ ખાસ જોજો. સતત મિક્સ કરતા જઈ અહીં લગભગ ઘી તેલમાં લોટ મિક્સ થઈ લમ્સ વગરનું મિશ્રણ શેકવાની શરૂઆત થઈ ગઈ છે. સતત શેકાતા 1.5 મિનિટ પછી આ લોટના શેકાતા મિશ્રણ ઉપર બબલ્સ પણ આવવાની શરૂઆત થઈ જશે. છતાં પણ મિક્સ કરતા જઈ અને શેકવાનું છે. અહીં લગભગ 4 મિનિટ પછી લોટ શેકાતા તેનો કલર ચેન્જ નથી થયો, એટલે જોતા તો ખ્યાલ નહીં આવે કે આ લોટ બરાબર શેકાઈ ગયો છે કે નહીં, પરંતુ આ સમયે ફરસાણવાળાની દુકાનમાં લોટ શેકવાની જેવી સુગંધ આવતી હોય ને તેવી અનોખી સુગંધ આ શેકાતા લોટમાંથી આવવા લાગશે, જેના ઉપરથી ખ્યાલ આવશે કે ખાટલી માટે જોઈએ ને તેવો લોટ શેકાઈ ગયો છે. બબલ્સ પણ સતત આવી જ રહ્યા છે. તો આ સમયે અડધી વાટકી પાણી છે ને તે આ મિશ્રણમાં ઉમેરી દેવાનું અને ફરીથી બધું મિક્સ કરવાનું, જેથી પાણી લોટમાં એકદમ ઉભરા સાથે મિક્સ થઈ જશે અને ધીમે ધીમે મિક્સ કરતાં બધો ઉભરો બેસી જશે અને પાણી મિક્સ થઈ પહેલાં કરતાં સહેજ જ વધારે ઘાટું મિશ્રણ બની અને તૈયાર થશે. લગભગ વધુ 1 મિનિટ સુધી આ રીતે ચલાવતા જઈ મિક્સ કરતાં શીરાથી થોડું એવું પતલું એવું મિશ્રણ બની અને તૈયાર થઈ જશે અને કિનારીએથી એકદમ જુઓ ધીમે ધીમે કરી ઘી ફૂટવાની શરૂઆત થઈ જશે. બસ ઉમેરેલું ઘી ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે આપણે જોઈએ ને તેવું ખાજલી માટેનું એક મિશ્રણ પરફેક્ટ બની અને તૈયાર થઈ ગયું છે. આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને કઢાઈ ગરમ છે એટલે વધારે અડધી મિનિટ સુધી ચલાવતા જઈ શીરાથી વધારે થોડું એવું સોફ્ટ થયેલું મિશ્રણ છે ને તેને ઠંડુ થવા માટે રાખી દેવાનું. આ મિશ્રણ ઠંડુ થાય છે ને એ દરમિયાન ખાડલી માટેનો બીજો લોટ તૈયાર કરીએ, જેનું પરફેક્ટ માપ પણ પહેલા લોટના પરફેક્ટ માપનું આપ્યું છે ને એ જ રીતે બતાવું. અહીં એ જ વાટકી એટલે કે મેઝરમેન્ટ 1 કપના માપની જ છે તે પ્રમાણે 1.5 કપ એટલે કે 1.5 વાટકી મેંદો લેવાનો અને અડધો કપ વનસ્પતિ ઘી ઓગાળીને લઈશું. તેની સાથે 1 કપ પાણી લેવાનું છે. હવે એક પોળા વાસણમાં માપ પ્રમાણેનો 1.5 કપ મેંદો ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીએ. આજે આપણે મસાલા ખાજલી બનાવીએ છીએ, માટે મસાલામાં 1 ટીસ્પૂન જેટલું અધકચરું વાટેલું જીરું અને સાથે 1 ટીસ્પૂનથી થોડું વધારે અધકચરા વાટેલા મરી ઉમેરવાના છે. પોરબંદરની પ્રખ્યાત ખાજલીમાં આવા અધકચરા વાટેલા મરી અને જીરું હોય છે, જેનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તેની સાથે સફેદ તલ ઉમેરવા હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. અને હવે સાથે અડધો કપ ઓગાળેલું વનસ્પતિ ઘી ઉમેરશું. બધું હાથ વડે મિક્સ કરી દેવાનું છે, જેથી મેંદો, મસાલા અને ઘી મિક્સ થઈ જાય. રેગ્યુલર આપણે વનસ્પતિ ઘી નથી વાપરતા હોતા, એટલે ઘણા લોકો એવું પૂછે કે વનસ્પતિ ઘીના બદલે શું વાપરવું. તો તેના માટે હું એટલું જ કહીશ કે વનસ્પતિ ઘીના બદલે ચોખ્ખું ઘી વાપરી શકાય છે, પરંતુ પોરબંદરની પ્રખ્યાત આ ખાજલી બનાવવામાં વનસ્પતિ ઘી જ વપરાય છે અને તેના લીધે જ આ ખાજલીમાં અંદરના પડ છે ને તે એકદમ અલગ અલગ થઈ અને ઓરિજિનલ ફરસા બને છે અને ફરસી ખાજલી બની અને તૈયાર થાય છે. માટે યાદ રાખી આ ખાજલી બનાવવા માટે વનસ્પતિ ઘી વાપરવાનું. અહીં બધું મિક્સ થઈ ગયું છે. તો આ સમયે માપ પ્રમાણેનું 1 કપ પાણી છે ને તે ઉમેરી દઈએ અને હવે હાથ વડે આ રીતે લોટમાં પાણી એક બાજુ ચલાવતા જઈએ અને મિક્સ કરવાનું છે, જેથી લોટમાં લમ્સ પણ નહીં પડે અને મસાલા લોટ બધું પાણીના મિશ્રણમાં ભળી જાય. આવું થોડું પતલું સ્લરી જેવું મિશ્રણ તૈયાર થશે.
એક જ મિનિટમાં જુઓ આવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તમને થશે કે આમાંથી વળી ખાજલી કેમ બનશે, પરંતુ આ જ ખાસ અલગ રીત છે પોરબંદરની પ્રખ્યાત ખાજલી બનાવવા માટેની. હવે બનેલા લોટના મિશ્રણને સાઈડમાં રાખશું અને બીજી સાઈડ શીરા જેવું તૈયાર કરેલું લોટનું શેકેલું મિશ્રણ છે ને તે ઠંડુ થઈ ગયું છે. તો આ મિશ્રણને લોટના બનાવેલા સ્લરી જેવા મિશ્રણમાં ઉમેરી દેવાનું છે. ત્યાર પછી શેકેલા મેંદાનું મિશ્રણ અને કાચા મેંદાના મિશ્રણને સ્પેચ્યુલા વડે મિક્સ કરશું. થોડું એવું મિક્સ થઈ જાય ને એ પછી હાથનો ઉપયોગ કરી બંનેને એકદમ સરસ રીતે મિક્સ કરી અને મસળી લેવાના છે ને એકદમ અનોખી રીત ખાજલી બનાવવા માટેની. આ માપથી પરફેક્ટ મિશ્રણ બનાવશો ને તો પરફેક્ટ જાળીદાર અને ઉપરથી ક્રિસ્પી, અંદરથી દરેક પડ અલગ થઈ અને મોંમાં મૂકતા રવો રવો થઈ જાય ને તેવી મસાલા ખાજલી બનશે. અત્યારે આ મિશ્રણ શરૂઆતમાં તમને ઢીલું પણ લાગશે, પરંતુ જેમ જેમ મસળતા જઈશું ને તેમ તેમ આ બંને મિશ્રણનો લોટ થોડો એવો કઠણ થવા લાગશે અને થોડો એવો મસળાતા જુઓ લોટનો કલર છે ને એકદમ સફેદ પણ થઈ ગયો છે. બસ લગભગ 3 મિનિટ સુધી આ રીતે મસળ્યા પછી હવે રોટલીના લોટથી વધારે સોફ્ટ છતાં પણ હાથમાં આખો લુવો બની જાય ને તેવો લોટ બંધાઈ ગયો છે અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. હાથમાં આવી જાય તેવો લોટ બંધાઈ જાય ને એટલે આ લોટને માત્ર 5 મિનિટ માટે સેટ થવા માટે ઢાંકણ ઢાંકી અને રાખી દઈશું. હવે ખાજલી તળવાની છે એ માટે પહેલાં થોડી તૈયારી પણ કરી લઈએ. એક ઊંડા વાસણ ઉપર આ રીતે ચાણી અથવા તો ગળણી રાખી દેવાની, જેથી જ્યારે ખાજલી તળાય એ પછી આપણે બહાર કાઢીએ ને તો વધારાનું તેલ છે ને તે બધું અલગ થઈ જાય અને એકદમ કોરી ખાજલી બની અને તૈયાર થાય. બસ આટલું તૈયાર કર્યા પછી ખાજલીના લોટનું ઢાંકણ ખોલી લોટને સહેજ મસળી તેના 2 ભાગ પાડી લઈશું. એક ભાગને આ રીતે હાથમાં લઈ સેટ કરી આ સોફ્ટ લોટમાંથી મીડિયમ સાઇઝની ખાજલી બને, એટલે કે જેટલો આપણે રોટલીના લોટનો લુવો બનાવીએ ને એવો જ લુવો હાથમાં લેવાનો છે. અહીં લુવો ના કરો ને તો પણ ચાલે. હવે ખાજલી બનાવવા માટે એક લુવાને પાટલી ઉપર આ રીતે રાખી દેવાનો. લોટ એકદમ સોફ્ટ એટલે વણવાને બદલે આ રીતે આંગળી વડે પ્રેસ કરતા જઈ અને ફેલાવાનું છે. સોફ્ટ લોટના કારણે લોટ પ્રેસ કરતા જ ફેલાવા લાગશે અને પૂરીની સાઈઝનો આ લોટ ફેલાવાઈ જાય ને બહુ પતલી પણ નહીં, મીડિયમથી થોડી વધારે થિકનેસની ખાજલી સેટ થઈ અને તૈયાર થઈ ગઈ છે. આ ફેલાવાઈ ગયેલા લુવામાં હાથથી 5 થી 6 હોલ બનાવી લેવાના. આ રીતે હોલ બનાવવાથી ખાજલી તળવા સમયે બધી સાઈડથી એકદમ સરસ તળાઈ જશે અને વચ્ચેની સાઈડથી કાચી પણ નહીં રહે. બસ સેટ થયેલી આ ખાજલીને હવે પાટલી ઉપરથી હાથ વડે જ ઉખાડી લઈશું અને તે ઇઝીલી ઉખડી પણ જશે અને તેને એક ડીશમાં ગોઠવતા જઈએ. તો છે ને ખાજલી સેટ કરવાની એકદમ અલગ રીત. બસ અહીં આ જ રીતે બીજો લુવો લેતા જઈશું અને હાથ વડે પ્રેસ કરી ફેલાવતા જઈ અને પરફેક્ટ ખાજલી બની અને તૈયાર કરી લેવાની છે. ત્યાર પછી તેમાં હોલ પાડી તેને પણ ડીશમાં રાખી દઈશું. અહીં મેં અત્યારે એક સાથે 4 ખાજલી સેટ કરી અને રાખી દીધી છે. તો બીજી સાઈડ આટલા સમય દરમિયાન ગેસની લો ફ્લેમ પર તેલ પણ ગરમ કરવા રાખી દીધું હતું. ખાજલી હંમેશા ગેસની લો ફ્લેમ પર જ તળવાની હોય છે. તો તેલ બરાબર ગરમ થયું છે કે નહીં તે પણ જોઈ લઈએ, જેના માટે ખાજલીના લોટને સહેજ એવો ઉમેરી દઈ. જુઓ, લોટ ઉમેરતા તે તુરંત જ ઉપર નથી આવતો, એટલે કે તેલ પણ આવું જ ગરમ જોઈશે. હવે ઉમેરેલો લોટ છે તે ઉપર આવી જાય એ પછી તેને બહાર કાઢી લઈશું અને સેટ કરેલી ખાજલીમાંથી એક ખાજલી હાથમાં લઈ અને ધીરે રહી તેલમાં ઉમેરી દેવાની છે. આ ખાજલી તળાઈ છે ને એ દરમિયાન બીજી ખાજલી ઉમેરવાની ઉતાવળ નહીં કરવાની, પરંતુ લગભગ 1 મિનિટ સુધી આ ખાજલી તળાયા પછી ઓટોમેટિક ઉપર આવી જશે. તેના માટે ખાજલીને તેલમાં નીચે તરફ સહેજ એવો ઝારો સરકાવતા તે ઉપર આવી જાય ને એટલે તેની સાઈડ ચેન્જ કરી લેવાની અને ત્યાર પછી બીજી સેટ થયેલી ખાજલી ઉમેરવાની. બસ આ જ રીતે બીજી ખાજલીની સાઈડ પણ 1 મિનિટ પછી ચેન્જ કર્યા પછી ત્રીજી ખાજલી ઉમેરશું અને એ જ રીતે ચોથી ખાજલી ઉમેરવાની. હવે સાઈડ ચેન્જ કરતા જઈ અને આ ખાજલી છે તે લગભગ 10 થી 12 મિનિટ સુધી તળાવા દેવાની છે, કારણ કે આ ખાજલીને તળાતા ખૂબ જ સમય લાગે છે અને તેના માટે ધીરજ પણ રાખવી પડે છે. અને જેને ખાજલી તળાતા જોઈ હશે તેને ખ્યાલ જ હશે કે ખાજલી તળવાવાળા ભાઈ છે ને તે સતત આ તળાતી ખાજલીની સાઈડ ચેન્જ કરતા રહેતા હોય છે.
ધીમે ધીમે આ ખાડલી તળાતા તેનો કલર સફેદમાંથી લાઇટ ગોલ્ડન બ્રાઉન થવા લાગશે અને ત્યાર પછી આગળ જતાં તે ડાર્ક ગોલ્ડન બ્રાઉન થઈ જશે. અને આ જ ખાસિયત છે મોંમાં મૂકતા રવો રવો થઈને ઓગળી જાય તેવી બનતી ખાડલીની. અને ગેસની લો ફ્લેમ પર સતત આ રીતે તળાતા જઈ અને બનતી ખાડલી છે ને તે મોંમાં મૂકતા જ એટલી ફરશે ને કે રવો રવો થઈ અને ઓગળી જાય. અને આ જ ખાસિયત છે પોરબંદરની પ્રખ્યાત ખાડલી તળવાની. અને આ રીતે તળાશે ને તો જ ઓરિજિનલ સ્વાદ આવશે અને પડે પડ છૂટું બનશે. અહીં ખાડલી તળાતા આશરે 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આ ખાડલી આટલા સમયમાં મેં 30 થી 35 વખત તેની સાઈડ ચેન્જ કરી છે. અને ત્યાર પછી તેનો આવો ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલર સાથે ઉપરથી જાળી પડવાની નિશાની સાથે તળવામાં એકદમ આ ખાડલી હળવી થઈ ગઈ છે. અને તેના ઉપરથી તમને ખ્યાલ પણ આવી જશે કે આ ખાડલી છે તે ખાવામાં કેટલી ફરસી બની હશે. બસ તૈયાર થયેલી આ ખાડલીને એકી સાથે ના કાઢતા તે ખૂબ જ ફરસી હોવાથી અત્યારે પહેલા ઝારામાં ફક્ત 2 જ ખાડલી લઈ અને તેલમાંથી નિતારી અને કાઢી લઈશું. અને ત્યાર પછી ચાણી ઉપર આ રીતે ઊભી ગોઠવી દેવાની છે જેથી તેમાંથી રહ્યું સહ્યું તેલ હોય ને તો તે પણ નીતરી જાય. ત્યાર પછી બાકીની 2 તળાયેલી ખાડલી પણ તેલમાંથી નિતારી અને બહાર કાઢી ચાણીમાં ગોઠવી દેવાની છે. અને ત્યાર પછી પહેલા જે રીતે ખાડલી તળવા માટે ઉમેરી હતી ને એ જ રીતે ખાટલી બનાવતા જઈ એક પછી એક તેલમાં ઉમેરવાની અને સાઈડ ચેન્જ કરતા જઈ અને તળવાની છે. ખાડલી તળાતા ખૂબ જ સમય લાગે છે અને જેમ તેની બનાવવાની રીત અલગ છે ને તેમ જ તળવાની રીત. પણ હા, 250 ગ્રામ મેંદામાંથી ટોટલ 25 થી 30 નંગ ખાડલી બની અને તૈયાર થશે. અને જેને પોરબંદરની ખાડલી ચાખી હશે તેને તો આ ખાડલી બનતી જોઈને જ ખ્યાલ આવી જશે કે હા, આ તો એવી જ ખાડલી બની. અને આ ખાડલીના 2 ટુકડા કરતાં અંદર જુઓ એક એક અલગ થઈ ગયેલા લેયર સાથે એકદમ ફરસી અને હાથમાં લઈ જરા જેવું પ્રેસ કરતા સાવ ભૂક્કો થઈ જાય તેટલી સોફ્ટ ઓરિજિનલ પોરબંદરની પ્રખ્યાત મસાલા ખાડલી બની અને તૈયાર છે. તો દિવાળી ઉપર જરૂરથી બનાવજો, બધાને ચોક્કસ ભાવશે. અને પોરબંદરની આ પ્રખ્યાત મસાલા ખાડલી તમારા ઘરમાં બધાને ભાવી કે નહીં કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આવી અનેક યુનિક રેસિપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, રેસિપીને લાઇક કરી અને શેર કરજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો જેથી આવી અનેક યુનિક રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે દિવાળીના નવા નાસ્તાની રેસિપી સાથે ફરી મળશું. ત્યાં સુધી આવજો.